गुड मॉर्निंग विद्यार्थी मित्रों, मैं शुभदा मजाना थोरण 6 ની અંદર સામાજિક વિજ્ઞાન છઠ્ઠા ધોરણના સામાજિક વિજ્ઞાન ની અંદર મિત્રો આપણે જીવન નિર્વાહ પાઠ વિશે ચર્ચા કરીશું કે અલગ અલગ રીતે જીવન નિર્વાહ ચલાવવાના ઉપાયો ક્યાં ક્યાં છે બરાબર તો એની માટે આપણે પાના નંબર 112 આની પહેલા પણ આપણે ઘણી બધી ચર્ચાઓ કરી છે કે કઈ રીતે માણસ પોતાનું જીવન પોતાનું ગુજરાન ચલાવવા માટે અલગ અલગ કામ કરે છે બરાબર અલગ અલગ કામ કરવા માટે તેને વેતન શું મળે છે કઈ જગ્યાએ જવા પડે છે આ બધી વાતોનો આપણે ખાસ અભ્યાસ કરેલો છે હવે એના પછી સહેજનું જીવન પાના નંબર 112 પર આપણે અત્યારે ગ્રામીણ જીવન અને જીવન નિર્વાહની વાત કરેલી છે આજ રીતે શહેરમાં પણ વ્યવસાય અને રોજગારી માટે જાણકારી મેળવવી જરૂરી છે શહેરમાં રોજગારી મેળવવી ખૂબ જ કપરું કામ છે શહેરમાં વસતા લોકો અને તેમની રોજગારી અંગે વિગતો જોઈએ ચાલો તો શહેરનું જીવન છે પાના નંબર 113 ઉપર ચિત્ર આપેલું છે આપણી આસપાસ અનેક લોકો હોય છે દરેક કોઈ ને કોઈ કામ સાથે જોડાયેલા હોય છે શહેરમાં વિવિધ પ્રકારના વ્યવસાયો જોવા મળે છે આ વ્યવસાય ઉપર અનેક લોકો નિર્ભર પણ હોય છે કોઈને દુકાન હોય તો કોઈને દુકાનમાં નોકરી હોય કોઈ ઓફિસમાં જાય કોઈ રોડ ઉપર બેસી ધંધો કરે કેટલાક લોકો તો ફરતા ફરતા કામ કરે છે કોઈ શાળામાં કે કોલેજમાં ભણવા જાય તો કોઈ નાની મોટી મંજૂરી કે કૌશલ્યના આધારે કામ મેળવી રોજગારી દ્વારા જીવન નિર્વાહ કરે ચિત્રમાં કયા કયા વ્યવસાય જોઈ શકાય છે ચિત્રમાં ના હોય તેવા અન્ય વ્યવસાય કયા કયા છે કયા કૌશલ્યને આધારે રોજગારી મળે છે તમે કયો વ્યવસાય કરી રોજગાર મેળવવા ઈચ્છો છો તો મિત્રો અહીંયા તમે ચિત્રની અંદર જોઈ શકો છો કે અહીંયા લેડીઝ છે એમાં બિઝનેસ વુમન એ બિઝનેસ દ્વારા પૈસા કમાય છે એક ફેરીવાળો છે એ ગાડો ચલાવીને પોતાના જીવનનું ગુજરાન કરે છે રિક્ષા એની અંદર ડ્રાઈવર પોતે રિક્ષા ચલાવીને પૈસા કમાય છે ટ્રેન છે એ સરકારી વસાહત છે એમાં નોકરી કરીને ટ્રેનનો ડ્રાઈવર છે એ પૈસા કમાય છે એવી જ રીતે આ બધી ટેક્સીઓ છે અને બસો છે ટેક્સી અને બસો છે એ શું કરે છે ચલાવીને એક જગ્યાથી બીજી જગ્યાએ મુસાફરોને લઈ જઈને પગાર ઉપર અથવા તો પોતાની માલિકીનું વાહન હોય તો પોતે જ એ ચલાવીને પૈસાની કમાણી કરે છે અને અહીંયા મોટો મલ્ટી નેશનલ બિલ્ડિંગ છે તો અહીંયા જે બિઝનેસ બિલ્ડિંગ છે એની અંદર ઘણી બધી ઓફિસો છે એમાં માણસો નોકરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે હવે છે રેખાની વાત રેખાનું ગામ નાનું છે બાજુના શહેરમાં એની માસી રહે રેખા માસીના ઘરે આવી હતી તેણે જોયું કે અહીં કેટલાક લોકો રોડ ઉપરથી જ કારોબારી મેળવે છે કોઈ શાકભાજીની નાનીની દુકાન ચલાવે છે એક માછી લારી પર શાકભાજી વેચે છે ફૂલની દુકાન હોય કે સાયકલના પંચરની અને કોઈ મરામતની દુકાન ચલાવે છે રોડના ઉપર એક ખૂણામાં બુટ પોલિશની દુકાન બનાવી એક ભાઈ રોજગાર મેળવે છે સોડા સરબતની દુકાન કે અહીંયા થોડા સંબંધની દુકાન કે કરિયાણાની દુકાન પર અહીં જાણે રોડ ઉપર જ છે રોડ ઉપર ઉભા હોઈએ અને થોડી વારમાં ગાડીનો કાચો સાફ કરી પૈસા ભેગા કરતા પણ રેખાને જોયા એક ભાઈ સાયકલ ઉપર સફાઈના સાધનો અને પીવાના પાણી માટે ફેરીઓ રોડ ઉપર જ ધંધો કરે છે હેર કટિંગ સલૂન પણ રેખાએ જોયું રેખાએ કહ્યું કે આ બધો જ છે એ મારા ગામમાં 3-4 દુકાનમાં હોય છે રેખાના ગામમાં એ બધું દુકાનમાં મળે છે એવી કેટલીક વસ્તુ એને અહીં પાટણમાં વેચાતી જોઈ રોડ ઉપરની દુકાન કે રોડની આસપાસ કામ કરનારને કારણે અનેક વખત સમસ્યા જોવા મળે છે ક્યારેક ટ્રાફિક સમસ્યા વધી પણ જાય છે નાના મોટા અકસ્માત પણ થાય છે આવું રોડ ઉપર કે રોડની આસપાસ કેટલાક લોકો વ્યવસાય કરી રોજગારી મેળવે છે શહેરમાં એક વ્યક્તિ એક કરતા વધારે વ્યવસાય કે કૌશલ્યને આધારે વિવિધ પ્રકારના કામ સાથે જોડાયેલો હોય છે રેખાએ જોયું કે ટાયર પંચરની દુકાનમાં કામ કરતો હતો એ જ છોકરો રાત્રે ભજનમાં ઢોલક વગાડતો જોયો હતો હવે જાણવા જેવું એક અંદાજ મુજબ શહેરમાં
રોજગારી મેળવતા કુલ વ્યક્તિ પૈકી 12 ટકા લોકો શહેરમાં રસ્તા ઉપરથી રોજગારી મેળવે છે. કેટલાક શહેરમાં પાથરણા બજાર કે લારી ગલ્લા બજાર માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવે છે, જેથી કરીને ટ્રાફિકની સમસ્યાને નિવારી શકાય. હવે છે કરસનભાઈ નું ગામ. બનાસકાંઠા જિલ્લાના માવ તાલુકાના માવસરી ગામ એક બાજુ રાજસ્થાન અને એક બાજુ પાકિસ્તાનની સરહદ ધરાવતું ગામ. ગામમાં કરસનભાઈ રહે છે. ગામમાં સુથારી કામ કરતા હતા. કરસનભાઈ 5 વર્ષની બાજુના નગર થરાદમાં રહે છે. કરસનભાઈ શહેરમાં રિક્ષા ચલાવવાનું કામ કરે છે. તેમની રિક્ષાના શાળામાં બાળકોને શાળા સુધી પહોંચાડે છે. આજે કરસનભાઈ પાસે 2 રિક્ષા છે. આજે કરસનભાઈ શહેરમાં રિક્ષા ચલાવી રોજગાર મેળવે છે. વિચારો અને કહો, કરસનભાઈ શહેરમાં કેમ આવ્યા હશે? શહેરમાં પરિવારને કયો અગવડ પડતી હશે? તમે બીજા કોઈ શહેર કે ગામમાં જાઓ તો રોજગારી મેળવો શું કરો? ગામડેથી શહેરમાં આવેલ કોઈ એક વ્યવસાય કાર અંગે ચર્ચા કરો. તો મિત્રો, આજે આપણે પ્રણય નંબર 112-14 ઉપર શહેરનું જીવન એ ટોપિક વિશે ચર્ચા કરેલી છે. તો એ તમારે પ્રણય નંબર 112-113 અને 114 ઉપર જેટલો કહેવી તમારી રફબુકની અંદર એક વાર લખવાનું છે. બરાબર, તમારી રફબુકની અંદર તમારે એક વાર લખી કાઢવાનો છે. તો હવે આ પાઠ છે એને આવતીકાલે આગળ વધારીશું. ત્યાર સુધી મિત્રો ઘરે રહો, સુરક્ષિત રહો. થેન્ક યુ.